હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં। અત્યારે તમને ખબર જ હશે કે દિવાળી ખૂબ નજીક આવી રહી છે, તો બધા ઘરના જે કામ છે તે ધમધોકાર ઘરમાં આપણે સફાઈ ચાલી રહેતી હોય છે। અને ઘરમાં આપણે એટલું બધું કામ હોય ને કે પડદા આ રીતના હોય તો આપણે ઘરે જાતે બેસીને ધોવા પડે છે, તે આપણે વોશિંગ મશીનમાં નથી નાખી શકતા। જો વોશિંગ મશીનમાં આવી રીતના પડદા આપણે નાખીએ ને તો આની જે સ્ટીલની રિંગ હોય છે ને તે બધી જ નીકળી જાય, તૂટી જાય અને તે સારી નથી રહેતી। અને વોશિંગ મશીન છે ને તે પણ આપણે ભટકાઈ જાય તેમાં રિંગ, તો તે પણ આપણે ખરાબ થવાની બીક રહે છે। એટલે આ પડદા હોય ને તે આપણે જાતે જ ધોવા પડે છે। તો આજે આ પડદા જે છે તે આપણે જાતે ના ધોવા માટે એક જોરદાર આઈડિયા હું લઈને આવી છું। જુઓ, આ પડદા છે ને તે આપણે વોશિંગ મશીનમાં ધોઈશું તો તમે જોઈ શકો છો કે આ ખૂબ જ મેલો પડદો છે અને આની રિંગ જે છે ને તે પણ એકદમ એવી ને એવી જ રહેશે। આ વોશિંગ મશીનમાં આપણે ધોવાના છીએ, તો તમે વિડીયોને સેજ પણ સ્કીપ ના કરતા છેલ્લે સુધી જોજો। અને જો તમને આ વિડીયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો। તો ચાલો હું જણાવી દઉં કઈ રીતે આપણે ધોવાના છે। તો તમે જોઈ શકો છો કે બધાના ઘરમાં આ રીતના જૂના મોજા પડ્યા જ હોય છે। તો હવે આ મોજાથી જ આપણે પડદાને વોશિંગ મશીનમાં ધોઈ શકશું। હવે આ મોજું જે છે ને તેને આપણે પડદાને પોરવી દેવાનું છે। મીન્સ કે આપણે શું કરવાનું છે કે પેલા જેટલી પણ કડીઓ છે ને તે આ રીતના જો પડદાને ભેગો કરી લેવાનો છે, બધી જ કડીઓ ભેગી કરી લેવાની છે। હવે આ બધી કડીઓ છે ને તે ભેગી થઈ જાય એટલે હવે આપણે શું કરવાનું છે કે હવે આની ઉપર આપણે મોજું પહેરાવી દઈશું। જુઓ આ રીતે, તો જોઈ શકો છો આ રીતના મેં મોજું પહેરાવી દીધું છે। તો હવે આને આપણે વોશિંગ મશીનમાં સહેલાઈથી ધોઈ શકાશે। તો આ પડદા જે છે ને તે ભટકાશે નહીં, તૂટશે પણ નહીં અને પડદામાં કોઈ વાંધો પણ નહીં આવે અને મશીનમાં પણ કોઈ વાંધો નહીં આવે। તો એકદમ આસાનીથી આપણે પડદા ધોઈ શકશું। આપણે પડદાને સારી રીતે મોજું પહેરાવી દીધું છે, જેથી કડિયું છે ને પડદાની તે સેજ પણ અલગ નહીં થાય। તો હવે આને આપણે સીધા જ વોશિંગ મશીનમાં ધોવા માટે નાખી દઈશું। વોશિંગ મશીનમાં પડદા ધોવા માટે મેં અહીંયા પાવડર કે લિક્વિડ તમે જે પણ કંઈ વાપરતા હોય તે તમે એડ કરીને પડદા ધોઈ શકો છો। પડદા એકદમ આપણા ક્લીન થઈ જવાના છે, જેમ આપણે બહાર ધોઈએ ને તેવા જ સરસ પડદા થઈ જશે। તો મેં આમાં હું પાવડર યુઝ કરું છું એટલે મેં 1 ટીસ્પૂન જેટલો પાવડર એડ કરી દીધો છે। અને તેની સાથે જ હવે આપણે જે પડદો છે મોજું પહેરાવીને રાખ્યો છે તે હવે આમાં આપણે ધોવા માટે નાખી દઈશું। જો આ રીતે, તો જોઈ શકો છો આ રીતના મેં પડદા છે તે નાખી દીધો છે ધોવા માટે। તો બસ હવે મશીનને આપણે સ્ટાર્ટ કરી લઈશું અને પડદાને ધોવા માટે નાખી દઈશું। જો આ રીતના મશીન સ્ટાર્ટ કરી દીધું છે અને પડદા પણ સરસ ધોવાઈને તૈયાર થઈ જશે। વોશિંગ મશીનમાં પડદા ધોવાઈને મેં બહાર કાઢી લીધા છે। તો હવે આ મોજું છે ને તે આપણે નીકાળી દઈશું અને જોઈ લઈએ કે પડદા કેવા ધોવાના છે। તો હું તમને બતાવી દઉં કે જો આ એકદમ મેલી કોર હતી તેની જે રિંગની, તો તે એકદમ સરસ ક્લીન થઈ ગયા છે, જેવા કે આપણે બહાર ધોઈએ તેવા। તો હું તો એમ જ કહીશ કે આ એકદમ યુઝફુલ આઈડિયા છે। જો તમારી પાસે જોવાનો સેજ પણ સમય ના હોય તો આ રીતે તમે એકવાર પડદા ધોઈને જરૂરથી ટ્રાય કરો। બહુ જ ઇફેક્ટિવ આઈડિયા છે, તમને આ આઈડિયા ખૂબ જ ગમશે। અને જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો। ફરી જ એક નવા વિડીયો સાથે મળીશું। થેન્ક યુ ફોર વોચિંગ।